नमस्कार विद्यार्थी मित्रों, विद्यार्थी मित्रों, अगाउना वीडियो में आपणे अपूर्णांक अने दशांश संख्याओना सरवाळा बादबाकी विषे शीखी गया हता। आ वीडियो में आजे आपणे अपूर्णांक अने दशांश संख्याओना व्यवहारु सरवाळा बादबाकी विषे समझीशुं। तो के आपणे अहींया एक रकम आपेली छे, तो ए रकम में छे के एक लंबचौरस कागळनी लंबाई 12.1 सेमी छे अने पहोळाई 10.2 सेमी छे, तो तेनी परिमिति शोधो। विद्यार्थी मित्रों, अहींया आपणने एक लंबचौरस कागळ आपेलुं छे अने आ लंबचौरस कागळनी अहींया आपणने लंबाई आपेली छे, तो लंबाई छे 12.1 सेमी अने पहोळाई छे 10.2 सेमी। हवे आपणने अहींया लंबाई पहोळाई आपेली छे अने परिमिति शोधवानी छे। विद्यार्थी मित्रों, तमे अगाउ छठा धोरण में लंबचौरसनी परिमिति विषे शीखी गया हसो अने लंबचौरसनी परिमितिनुं सूत्र पण तमने बधाने आवडतुं हशे। तो विद्यार्थी मित्रों, लंबचौरसनी परिमितिनुं सूत्र छे 2 लंबाई वत्ता पहोळाई। तो अहींया आपणने बन्ने केवी आपेली छे संख्याओ, लंबाई पण मिश्र अपूर्णांक छे अने पहोळाई पण मिश्र अपूर्णांक छे। तो सौथी पहेला आने शुं करीशुं, अशुद्ध अपूर्णांकमां फेरवीशुं। तो अहींया आपणने लंबाई केटली आपेली छे विद्यार्थी मित्रों? तो के लंबाई आपेली छे 12.1 सेमी। आने आपणे अशुद्ध अपूर्णांकमां फेरवीशुं तो केटली थशे? तो आ बन्नेनो गुणाकार करी एमां एक उमेरवानो, तो 12 2 24, 24 ने 1 25 दुत्यांश सेमी। तो लंबाई आपणने केटली मळी? तो 25 दुत्यांश सेमी। हवे आपणे जोईए पहोळाई, पहोळाई केटली आपेली छे? तो पहोळाई आपणने आपेली छे 10.2 सेमी। आने आपणे अशुद्ध अपूर्णांकमां फेरवीशुं तो केटला थशे? तो 10 तरी 30, 30 ने 2 32 सेमी। आपणने लंबाई पहोळाई मळी गई। हवे आपणे शुं करीशुं? तो लंबचौरसनी परिमितिनुं सूत्र मूकीशुं। तो लंबचौरसनी परिमितिनुं सूत्र शुं थशे? तो ए तो तमे बधा जाणो ज छो। तो के लंबचौरसनी परिमिति बराबर 2 लंबाई वत्ता पहोळाई। मूकी दो सूत्र, 2 लंबाईनी जगह मूकी दो, केटला मूकीशुं? तो 25 दुत्यांश। पहोळाई केटली हती? तो के 32 तृतीयांश पाछळ लखीशुं सेमी। विद्यार्थी मित्रों, एकम लखवो जरूरी छे। तमे कोईपण एक्जाम्पल गणता होय अने एना पाछळ जो एकम आपेलो होय तो तमारे एकम लखवो फरजियात छे। चलो हवे आपणे आगळ एक्जाम्पल गणीशुं। तो 2, हवे अहींया आपणने 2 अने 3 आपेला छे। तो 2 अने 3 आ बन्नेना छेद केवा छे? तो अलग अलग। जो विद्यार्थी मित्रों, छेद अलग होय तो आपणे अगाउ समझ्याता के शुं करवुं पड़े? तो के छेद बन्ने छेदनो लसा लेवो पड़े। अने आ बन्ने केवी संख्याओ छे? क्रमिक संख्याओ। तो बन्ने क्रमिक संख्या होय तो आ बन्ने संख्याओनो लसा केटलो थशे? तो आ बन्नेना गुणाकार जेटलो। तो आ बन्नेनो लसा केटलो थशे? तो लसा बराबर 6। लसा केटलो थशे? 3 2 6। बन्ने क्रमिक संख्या होय तो ए बे क्रमिक संख्याओनो लसा ए बन्ने संख्याओना गुणाकार जेटलो थाय। तो चलो हवे छेद सरखा करवा माटे अहींया 2 छे, तो 6 करवा माटे 2 ने केटला वडे गुणीशुं? तो 3 वडे। तो 2 × 3 એટલે 3 2 6 થઈ ગયા। તો 25 ને પણ કેટલા વડે ગુણીશું? 3 વડે। એવી જ રીતે અહીંયા છેદમાં કેટલા છે? તો 3। તો 6 લાવવા માટે 3 ને કેટલા વડે ગુણીશું? તો 3 ને 2 વડે ગુણીશું તો 6 થશે। તો 3 2 6। તો ઉપર પણ 32 ને કેટલા વડે ગુણીશું? 2 વડે। તો 2 25 તરી કેટલા થશે? 75। 3 2 6 પ્લસ
32 दू कितना थशे तो 64 3 दू 6 બંનેના છેદ કેવા થઈ ગયા સરખા હવે છેદ સરખા થઈ ગયા તો આપણે અંશનો લસા કરવાનો અંશનો સરવાળો અંશમાં કરીશું તો 75 પ્લસ 64 છેદમાં કેટલા લખીશું 6 તો 2 કૌંસમાં આ બંનેનો સરવાળો કેટલો થશે તો 5 ને 4 9 અને 7 ને 6 તેર તો 139 ભાગ્યા 6 હવે છેદ ઉડાડો તો અહીંયા આવી વિદ્યાર્થી મિત્રો જ્યારે કૌંસ હોય અને કૌંસની બહાર કોઈ પણ ચિહ્ન ન હોય અને એની સાથે જો કોઈ સંખ્યા હોય તો તમારે એ બંને વચ્ચે શું સમજવાનું તો ગુણાકારનો સંબંધ છે એવું સમજવાનું તો અહીંયા 6 છેદ ઉડાડો તો 3 2 6 તો આપણને જવાબ કેટલો મળ્યો તો 139 ભાગ્યા 3 સેમી આ થઈ ગયું આપણું એક્ઝામ્પલ પૂરું તો આપણને લંબચોરસ કાગળની પરિમિતિ કેટલી મળી તો કે 139 ભાગ્યા 3 સેમી આને જો તમારે હવે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવું હોય તો આને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવતા કેટલા થશે તો કે 46 ગુણાંક 1/3 સેમી થાય તો વિદ્યાર્થી મિત્રો આ તમારે યાદ રાખવાનું આ પણ જવાબ તમારો સાચો અને આને તમારે જો મિશ્ર સંખ્યામાં ફેરવવું હોય તો 46 ને તમારે સોરી આ 46 ગુણાંક 1/3 સેમી આ થઈ ગયું તમારું મિશ્ર અપૂર્ણાંક હવે જોઈએ આપણે કે સલીલ એક ચિત્રને ફ્રેમમાં મૂકવા માગે છે ચિત્રની પહોળાઈ 7.35 સેમી છે ફ્રેમમાં વ્યવસ્થિત લગાવવા માટે ચિત્રની પહોળાઈ 7.3 સેમીથી વધુ ન હોવી જોઈએ તો ચિત્રને કેટલું કાપવું પડે ફ્રેમ છે એ ફ્રેમ જે છે એ ચિત્રની પહોળાઈ આપણને 7.35 સેમી આપેલી છે અને એ જ ફ્રેમમાં જો વ્યવસ્થિત ચિત્ર લગાવવું હોય તો એ ચિત્રની પહોળાઈ કેટલી હોવી જોઈએ તો કે 7.3 સેમી હોવી જોઈએ એનાથી વધુ હોવી જોઈએ નહીં તો ચિત્રને કેટલું કાપવું પડશે ચિત્રની પહોળાઈ આપણને કેટલી આપેલી છે તો લખીશું કે ચિત્રની પહોળાઈ 7.35 સેમી છે હવે અહીંયા આપણને મિશ્ર સંખ્યા આપેલી છે જ્યારે જ્યારે મિશ્ર સંખ્યા હોય ત્યારે સૌથી પહેલાં આપણે એને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવી પડે તો 7 5 35 35માં 3 ઉમેરો તો કેટલા થશે 38 છેદ એનો એ જ રહેશે 5 તો કે 38 ભાગ્યા 5 સેમી એ ચિત્રની પહોળાઈ થશે હવે શું કીધું છે કે ફ્રેમમાં ગોઠવવા જરૂરી ચિત્રની પહોળાઈ કેટલી હોવી જોઈએ તો કે 7.3 સેમીથી વધુ ન હોવી જોઈએ તો અહીંયા આપણે લખીશું કે ચિત્રની ફ્રેમમાં ગોઠવવા ચિત્રની પહોળાઈ કેટલી છે તો કે 7.3 સેમી છે હવે આને આ મિશ્ર સંખ્યા છે મિશ્ર સંખ્યાને આપણે સૌથી પહેલાં શું કરીશું તો કે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવીશું તો 10 10 70 70માં 3 ઉમેરો તો કેટલા થશે 73.0 સેમી હવે શું કીધું છે કે આમ ફ્રેમ કરતાં ચિત્ર થોડું વધુ પહોળું છે અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા 38.5 છે અને અહીંયા 73.0 છે તો જે ફ્રેમ છે એ ફ્રેમ કરતાં ચિત્રની પહોળાઈ એટલે કે ચિત્ર કેવું છે કે થોડું પહોળું છે તો આપણે ચિત્રને શું કરવું પડશે ફ્રેમ નાની છે અને ચિત્ર મોટું છે તો એ ફ્રેમમાં ચિત્ર ગોઠવવું હોય તો ચિત્રને થોડું આજુબાજુથી એને કાપવું પડશે તો હવે કેટલું કાપવું પડશે એ જોઈએ તો કે કાપવાના ચિત્રની પહોળાઈ લખીશું તો કે
कापवाना चित्रनी पहोळाई। तो विद्यार्थी मित्रों कापवाना चित्रनी पहोळाई शोधवी होय तो जे फ्रेम हती ए फ्रेममांथी जे चित्र हतुं एने आपणे बाद करीशुं तो आपणने जे कापवानुं जे आजूबाजूनो वधारानो भाग हतो ए एमांथी आपणने बाद ए आपणने जवाब मळशे। तो कापवाना चित्रनी पहोळाई शोधवी होय तो जे फ्रेम हती ए फ्रेमनी पहोळाई एटले के 38/5 अने एमांथी आपणे शुं करीशुं तो चित्रनी पहोळाई जे हती ए बाद करीशुं तो के 73/10 सेमी बाद करीशुं तो ए आपणने जे मळशे एटलुं चित्र आपणे कापवुं पड़े। तो चित्र ए फ्रेममां सरळताथी मूकी शकाय। तो चलो अहींया 38/5 माइनस 73/10 छे। विद्यार्थी मित्रों मैं अगाउ समझायुं हतुं के ज्यारे कोई एक संख्या ए बीजी संख्यानी गुणक्रमिक होय एटले के तमे जोई शको छो के 5, 5 × 5 अने 5 × 2 = 10 आ बंने एकबीजानी गुणक्रमिक संख्या छे तो ए बंनेनो लसा केटलो थशे तो के ए बंनेनो लसा एमांथी जे मोटी संख्या होय एनो लसा थाय तो लसा बराबर 10। तमारे दरेक वखते लसा लेवानी जरूर नथी। 5 × 2 = 10 छे 5 અને 10 છે તો એ બંને એકબીજાના ક્રમિક ગુણક છે તો અહીંયા તમે 10 જે મોટી સંખ્યા હોય એનો લસા થશે બરાબર। 3 અને 6 આપેલા હોય તો 3 અને 6 એ બંને પણ એકબીજાના ક્રમિક ગુણિત છે તો એમાં જે 6 હોય તો 6 તમારો લસા થશે। હવે અહીંયા જોઈશું આપણે કે અહીંયા 38/5 છે તો લસા કેટલો મળ્યો આપણને 10 તો 5ને નીચે છેદ સરખો કરવા માટે 5ને કેટલા વડે ગુણીશું તો 10 મળશે તો 2 વડે 5 × 2 = 10 તો 38ને પણ 2 વડે ગુણીશું। એવી જ રીતે અહીંયા તો 10 છે જ અને અહીંયા 73 છે તો આને ગુણવાની જરૂર નથી બરાબર। ખ્યાલ આવી ગયો તો 38 × 2 તો 38 × 2 કેટલા થશે 76 76ના છેદમાં કેટલા લખીશું 10 − 73 = 10 હવે આની બાદબાકી કરીશું તો કેટલા થશે તો કે 6 અંશની બાદબાકી અંશમાં કરો છેદ એનો એ જ રાખો તો 76 − 73 / 10 કૌંસની બહાર લખીશું સેમી 76 માંથી 73 જાય તો કેટલા રહેશે તો કે 3/10 સેમી। હવે આ આપણને જે મળ્યું 3/10 સેમી જે મળ્યું એ આપણને કાપવાના ચિત્રની પહોળાઈ મળી। 3/10 સેમી ચિત્ર કાપવું પડે જો તમે 3/10 સેમી ચિત્ર કાપો તો એ ચિત્ર સરળતાથી પેલી ફ્રેમમાં ગોઠવાઈ જાય। તો ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો આ બે એક્ઝામ્પલમાં। હવે આપણે બીજો એક્ઝામ્પલ જોઈએ તો કે રીતુએ એક સફરજનનો 3/5 ભાગ ખાધો અને બાકીનો બચેલો ભાગ એના ભાઈ સોમુએ ખાધો। સફરજનનો કેટલો ભાગ સોમુએ ખાધો, કોનો ભાગ વધારે હતો અને કેટલો વધારે હતો? અહીંયા આપણે 3 પ્રશ્નના જવાબ આપવાના છે કે સોમુએ સફરજનનો કેટલો ભાગ ખાધો, બંનેમાંથી કોનો ભાગ વધારે હતો અને કેટલો વધારે હતો। તો સૌથી પહેલાં આપણે જોઈશું કે રીતુએ એક સફરજનનો 3/5 ભાગ ખાધો તો સૌથી પહેલાં આપણે અહીંયા લખીશું કે રીતુએ સફરજનનો કેટલો ભાગ ખાધો તો કે રીતુએ સફરજનનો 3/5 ભાગ ખાધો। હવે સોમુએ ખાધેલા સફરજનનો ભાગ, હવે વિદ્યાર્થી મિત્રો એક સફરજન હોય એમાંથી તમે અડધું સફરજન ખાઈ જાઓ તો કેટલું સફરજન બાકી રહે? તો અડધું બરાબર। તો હવે આપણે સોમુએ ખાધેલા સફરજનના ભાગ શોધીશું તો લખીશું કે સોમુએ ખાધેલો સફરજનનો ભાગ બરાબર। કેટલું સફરજન હતું વિદ્યાર્થી મિત્રો? એક આખું સફરજન હતું, એક સફરજનમાંથી 3/5 ભાગનું સફરજન એની સોમુની બેન રીતુએ ખાધું છે
तो हवे एक सफरजन माथी ऋतुए खाधेलू सफरजन नो भाग बाद करो, तो के ऋतुए त्रण पंचमांश भागनू सफरजन खाधु, तो एक आखा सफरजन माथी त्रण पंचमांश भाग एटले के जे ऋतुए खाधु हतु एटलू सफरजन तमे आखा सफरजन माथी बाद करो, एटलू भाग कोने खाधो हशे सफरजन नो, तो के एटलू सफरजन सोमुए खाधु हशे। ऋतुए खाधेलू सफरजन सिवाय जे बाकीनू वधेलू सफरजन हतु ए कोने खाधु हतु, तो के सोमुए। હવે સોમુએ ખાધેલા સફરજનનો ભાગ શોધવો હોય તો એક આખું સફરજન હતું એ આખા સફરજનમાંથી ઋતુએ ખાધેલા સફરજનનો ભાગ બાદ કરીએ તો આપણને સોમુએ ખાધેલા સફરજનનો ભાગ મળે। હવે અહીંયા જોઈશું તો જો અહીંયા વિદ્યાર્થી મિત્રો એક છે, એકના છેદમાં કશું છે ના, તો કશું જ ના હોય તો આપણે એક્ઝામ્પલ સરળ રીતે ગણી શકીએ એ માટે એના છેદમાં કેટલા મૂકીશું, તો કે એક મૂકીશું, કારણ કે કશું જ ના હોય તો આપણે એક મૂકવાનું, તો એક ઓછા ત્રણ પંચમાંશ। હવે વિદ્યાર્થી મિત્રો આપણે જુઓ તો કે બંનેના છેદ સરખા છે ના, બંનેના છેદ સરખા ના હોય તો શું કરવું પડે, બંનેનો લસા લેવો પડે, તો આ બંનેના લસામાં તો અહીંયા પાંચ છે ને અહીંયા એક છે, પાંચ એકા પાંચ, બંનેનો લસા કેટલો થશે પાંચ। તો ચલો અહીંયા એક હતો અને એના છેદમાં કેટલા હતા એક, અહીંયા લસા સરખો કરવા માટે લસા કેટલો હતો, તો અહીંયા લખીશું કે લસા બરાબર પાંચ। અહીંયા પાંચ લાવવા માટે એકને કેટલા વડે ગુણીશું, તો પાંચ વડે। એવી જ રીતે ઉપર એકને પણ કેટલા વડે ગુણીશું, પાંચ વડે। અહીંયા તો ત્રણ પંચમાંશ છે જ, તો અહીંયા પાંચ એકા પાંચ અને એના છેદમાં પણ પાંચ ઓછા ત્રણ પંચમાંશ। ચલો બંનેના છેદ સરખા થઈ ગયા, બંનેના છેદ સરખા થઈ ગયા એટલે અંશની બાદબાકી અંશમાં કરીશું, છેદ એનો એ જ રાખીશું, તો કેટલા થયા પાંચમાંથી ત્રણ જાય તો બે પંચમાંશ। હવે વિદ્યાર્થી મિત્રો ઋતુએ સફરજનનો કેટલો ભાગ ખાધો હતો, તો કે ઋતુએ સફરજનનો ત્રણ પંચમાંશ ભાગ ખાધો હતો, અને સોમુએ કેટલો ખાધો, તો સોમુએ બે પંચમાંશ ભાગનું સફરજન ખાધું। બંનેના છેદ સરખા છે, અંશ ઋતુએ ખાધેલા સફરજનમાં અંશ કેટલો છે મોટો, અને સોમુએ ખાધેલા સફરજનનો આ ભાગનો અંશ કેટલો છે નાનો, તો જેનો અંશ મોટો એણે સફરજનનો વધુ ભાગ ખાધો હશે, તો અહીંયા લખીશું માટે ત્રણ ગ્રેટર ધેન બે, કારણ કે ત્રણ મોટા છે બે નાના છે, તો અહીંયા હવે લખીશું કે માટે ત્રણ પંચમાંશ ગ્રેટર ધેન બે પંચમાંશ, એટલે કે ત્રણ પંચમાંશ જે સફરજનનો ભાગ હતો એ વધારે હતો અને બે પંચમાંશ ભાગ હતો એ કેવો હતો ઓછો, તો કોણે બે ભાગ વધારે ખાધો, તો લખીશું કે માટે ઋતુનો ભાગ વધારે છે, ઋતુએ ખાધેલા સફરજનનો ભાગ વધારે છે। કેટલો ભાગ સોમુએ ખાધો, આપણે એક જવાબ શોધ્યો કે સોમુએ ખાધેલો સફરજનનો ભાગ બે પંચમાંશ હતો, બીજો જવાબ કોનો ભાગ વધારે હતો, તો આપણને બીજા પ્રશ્નનો જવાબ મળ્યો કે ઋતુનો ભાગ વધારે હતો। હવે કેટલો વધારે હતો, તો કે એ શોધવા માટે જેણે વધુ સફરજન ખાધું હોય એમાંથી ઓછું સફરજન બાદ કરી એટલે આપણને એનો જવાબ મળશે। તો અહીંયા ઋતુનો ભાગ વધારે હતો, તો ઋતુએ ત્રણ પંચમાંશ ભાગનું સફરજન ખાધું, એમાંથી આપણે સોમુએ ખાધેલા સફરજનનો ભાગ બાદ કરીશું તો બે પંચમાંશ। તો ચલો અહીંયા બંનેના છેદ સરખા છે એટલે અંશની બાદબાકી અંશમાં કરીશું, છેદ એનો એ જ રહેશે, ત્રણમાંથી બે જાય તો એક પંચમાંશ, એટલે કે એક પંચમાંશ જે જવાબ મળ્યો એ આપણને કેટલો વધારે હતો એનો જવાબ મળી ગયો, તો ઋતુએ ખાધેલા સફરજનનો ભાગ સોમુ કરતાં એક પંચમાંશ ભાગનું સફરજન ઋતુએ વધારે ખાધું। તો અહીંયા તમારે લખવું હોય તો લખી શકાય કે ઋતુએ સોમુ કરતાં એક પંચમાંશ ભાગનું સફરજન વધારે ખાધું, તો કે ઋતુએ સોમુ કરતાં એક પંચમાંશ ભાગનું સફરજન વધારે
खादु एटले ऋतु करता सॉरी सोमु करता ऋतु नो एक पंच सफरजन नो भाग एक पंचमांश जेटलो वधारे हतो। ख्याल आई गयो विद्यार्थी मित्रों? चलो हवे एज रीते आपणे एक बीजो एक्जाम्पल समझिए। तो के मनोजे एक चित्र में रंग पूरवानुं कार्य 7/12 कलाक में पूर्ण कर्युं। वैभवे तेज चित्र में रंग पूरवानुं कार्य 3/4 कलाक में पूर्ण कर्युं। तो कोणे वधु समय कार्य कर्युं अने आ समय केटलो वधारे हतो? तो मनोजे चित्र में रंग पूरवा केटलो समय लीधो? तो 7/12। तो लखीशुं કે મનોજે ચિત્રમાં રંગ પૂરવા લીધેલ સમય કેટલો હતો? તો કે 7/12 કલાક। વૈભવે કેટલો સમય લીધો? તો કે વૈભવે તેજ ચિત્રમાં રંગ પૂરવા લીધેલ સમય કેટલો હતો? કે 3/4 કલાક। હવે આપણે શું કરીશું? તો કે આ બંનેનો લસા લઈશું। તો કે અહીંયા 7/12 અને નીચે આપણને આપેલું છે મનોજે ચિત્રમાં રંગ પૂરવા માટે લીધેલ સમય 7/12 અને વૈભવે તે ચિત્રમાં રંગ પૂરવા માટે લીધેલ સમય 3/4 છે। તો આ બંનેનો લસા કેટલો થશે? તો કે 12। આ બંને પણ એકબીજાના ગુણક છે, 4 × 12 થાય છે। તો આ બંનેમાંથી જે મોટું હોય એ એનો લસા હોય। તો આપણે લખીશું કે લસા બરાબર 12। તો અહીંયા મનોજે ચિત્રમાં રંગ પૂરવા લીધેલ સમય 7/12 હતો અને વૈભવે લીધેલ સમય કેટલો હતો? તો કે 9/12। તો અહીંયા ચલો આપણને મનોજે ચિત્રમાં રંગ પૂરવા માટે લીધેલ સમય મળી ગયો 7/12। હવે આપણે વૈભવે લીધેલો સમય શોધવું હોય તો શું કરીશું? લસા સરખો કરવો પડશે। તો અહીંયા 3/4 છે તો અહીંયા 4 છે, તો 4ને કેટલા વડે ગુણીશું? તો 12 થશે। તો 4 × 12, તો એવી જ રીતે 3ને પણ કેટલા વડે ગુણવા પડશે? તો છેદને જેટલા વડે ગુણો એટલા વડે અંશને પણ ગુણવું પડે। તો 3 × 9 અને 4 × 12। હવે અહીંયા જુઓ કે આ જે સમય છે એ મનોજનો સમય છે અને આ સમય વૈભવનો છે। હવે આ બંનેના સમયમાં તમે અંશ જુઓ તો બંનેમાંથી કોનો અંશ વધારે છે? તો કે વૈભવનો। તો તમે 9 > 7 લખી શકો, તો 9 > 7। તો અહીંયા લખી શકાય કે 9/12 > 7/12। તો આ લખી શકાય કે માટે વૈભવે ચિત્રમાં રંગ પૂરવા વધુ સમય લીધો। તો કે વૈભવે વધુ સમય કાર્ય કર્યું છે। આપણને એક જવાબ મળી ગયો, કોણે વધુ સમય કાર્ય કર્યું? તો આપણને એક પ્રશ્નનો જવાબ મળી ગયો કે વૈભવે વધુ સમય કાર્ય કર્યું છે। હવે શું કીધું છે કે કેટલું કાર્ય કર્યું છે? તો કેટલું શોધવા માટે શું કરવું પડશે? તો અહીંયા કેટલું કરવા માટે આપણે બાદબાકી કરીશું। તો કે જેણે વધુ કામ કર્યું હોય એમાંથી ઓછું કામ બાદ કરીશું। તો કે 9/12 કલાક વૈભવે કાર્ય કર્યું હતું અને એમાંથી આપણે મનોજે કરેલું કાર્ય બાદ કરીશું। તો મનોજે 7/12 કલાક કાર્ય કર્યું હતું એ બાદ કરીશું। તો ચલો અંશની બાદબાકી અંશમાં લખીશું અને છેદ તેનો તે જ રાખીશું 12. તો 9 માંથી 7 જાય તો કેટલા રહે? 2, છેદમાં લખીશું 12. હવે આને અતિ સંક્ષિપ્ત રૂપમાં ફેરવો તો 2 અને અહીંયા આવશે 6 × 2 = 12. 2 ઉડી ગયા, અંશમાં કશું વધતું નથી, તો કેટલા લખીશું?
एक अने छेद में कितना लखीशु छ। तो तमारे लखी शकाय के वैभवे मनोज करता एक षष्ठमांश कलाक वधु कार्य वधु कार्य कर्युं हतुं। तो विद्यार्थी मित्रों अहीं आपणे आ अपूर्णांक संख्याओना सरवाळा बादबाकी अहीं पूर्ण करीए छीए अने हवे आवता वीडियो में अपूर्णांक संख्याओना गुणाकार विषेनी माहिती आपणे मेळवीशुं। अने आ पाठनी आ वीडियोनी पीडीएफ तमने जे मोकलवामां आवे ए तमारे सारा अने स्वच्छ अक्षरे गणित वर्ग कार्यनी नोटमां लखवानी रहेशे। अने लसा शोधवा माटे तमे आवा बीजा कोईपण अपूर्णांकना छेद सरखा करी अने वधु प्रेक्टिस करी शको छो।